31 ઓક્ટોબરે કરમસદ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના એક સરસ મજાના પ્રોગ્રામમાં હું ગયેલો. એ જ દિવસે યોગાનું યોગ પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠ પણ કરમસદ સરદાર પટેલનું ઘર જોવા આવેલા અને ત્યાં અમારી આકસ્મિક મુલાકાત થઈ ગઈ, જે બિલકુલ પ્લાન નથી. એમને પણ ખબર નહીં હોય, મને ખબર નહીં હોય. હું પણ ઘણા સમયથી ચાહતો હતો કે આ એક સરસ વક્તા છે, સારું બોલે છે, એની સ્ટાઇલ બહુ સરસ છે, એમને મળું. એમને પણ એમ હતું કે આ ગુજરાતમાં કોણ આ માણસ છે કે આવી રીતે વાત કરે છે, બોલે છે. અને કુદરતી ભેગા થયા અને ખુશી બે એક સરસ વ્યક્તિઓ મળીએ તો પણ અમે બે શું મળ્યા અને એના ફોટા શું મેં સોશિયલ મીડિયા પર શેર કર્યા અને ભાઈ જબરું બધું ચાલુ થઈ ગયું. ઘણા બધા મુસ્લિમ જે મારા ફેન મિત્રો હતા એમણે કીધું કે હવે આજથી સંજયભાઈ અમે તમને અનફોલો કરીએ છીએ. ઘણા બધાએ કીધું કે તમે બીજેપી જોઈન કરી લીધી છે. ઘણા બધાએ કીધું કે હવે તમે આ રંગ કરશો. શું અનાપ શનાપ લોકો બકવાસ કરે છે, કંઈ સમજ જ નથી પડતી. બે ચાર મિત્રોએ તો સરસ મજાની ગાળો બી લખી નાખી, ટોપ મેં ડિલીટ નથી કરી, રાખી છે. આ જે લોકો એમ કહે છે ને કે આ માણસ ઇસ્લામ વિરોધી છે કે મુસ્લિમ વિરોધી છે, એમને કાં તો ઇસ્લામ અને મુસ્લિમ વિશે ખબર નથી, કાં પુષ્પેન્દ્રભાઈ વિશે ખબર નથી. કોઈ માણસ સાચી વાત કરે ને એટલે એને સહન કરવી અને એને સમજવી બહુ અઘરું હોય છે. હું કોઈની ફેવર અનફેવરની વાત નથી કરતો, પણ બહુ બુદ્ધિશાળી માણસ છું. અને રહી વાત ખાસ આ એ મુસ્લિમ મિત્રોને જેણે મારા ઉપર બહુ ખરાબ કોમેન્ટ્સ કરી છે, એ મુસ્લિમ મારા ફેન અને મિત્રોને આ વાત મારે ખાસ કહેવી છે. તમને ખ્યાલ છે મારા બાપુજી એક ઓટલા ઉપર દરજીની દુકાન ચલાવતા હતા, જેમાં એક મસ્જિદ હતી. મારા બાપુજી તો ગુજરી ગયા, પણ એ દુકાન પર હનીફભાઈ અને ઇબ્રાહીમભાઈ અને એક અબ્દુલભાઈ કરીને ત્રણ મુસ્લિમ કારીગરો અમારે ત્યાં કામ કરતા હતા. મારા બાપુજીની જોડે અમારા ઘરે બેસીને કામ કરતા અને અમે એમને રાખતા. જ્યારે મારા બાપુજી ગુજરી ગયા મારા લગ્નના પહેલા 1987-88માં, ત્યાં લાઇન્સર 7 દુકાનો હતી, વચ્ચોવચ્ચ અમારી દુકાન હતી, નીચે એક દરગાહ હતી. જ્યારે એ કાજી સાહેબે કહ્યું કે હવે અમારે અહીંયા મસ્જિદ બનાવવાની છે, ત્યારે હું સનાતન ધર્મમાં માનવાળો માણસ, અમારા જે સંસ્કારો છે એ પ્રમાણે આજુબાજુની દુકાનોવાળાએ પૈસાની માગણી કરી, મેં 1 રૂપિયો લીધા વગર એ દુકાન કાજી સાહેબને એમને એમ સોંપી દીધી. મંદિર હોય મસ્જિદ હોય, અમે સનાતન ધર્મીઓ એ માનીએ છીએ કે આ સમગ્ર અસ્તિત્વ ઈશ્વરનું છે. જેને કોઈ અલ્લાહ કહે છે, કોઈ ગોડ કહે છે, કોઈ ઈશ્વર કહે છે, કોઈ માતાજી કહે છે, કોઈ શંકર મહાદેવ, કોઈ પણ સ્વરૂપ નામ આપે. નિત્ય અખંડ અનંત અનાદિ પૂર્ણ બ્રહ્મ સનાતન હે. 1400 વર્ષ પહેલા ઇસ્લામમાં તો કહ્યું કે ઈશ્વર એક છે. અહીં તો 5000 વર્ષ પહેલાથી આ બધી વાતો ચાલે છે કે ઈશ્વર એક છે, આ તો બધા એના સ્વરૂપ છે. મોહમ્મદ પૈગંબર સાહેબે ત્યાં આગળ લોકો એક એક પોતપોતાના ભગવાન માટે આટાનો ભગવાન, કપડાનો ભગવાન, પથ્થરનો ભગવાન, લકડાનો ભગવાન, એના માટે મારામારીઓ કરતા હતા. એટલે કીધું કે ભાઈ બધા બધું એક જ છે, આ બધું નાખો કૂવામાં. આ કહેવા પાછળનો હેતુ એ ખોટું છે નહીં, તમે એના માટે ખૂનામરકી કરો છો, માટે તમે એક ઈશ્વરમાં માનો ને બધા એક છત્રી નીચે આવી જાઓ, એટલે એક ઇસ્લામની સ્થાપના કરી. શું કર્યું મુસલમાનો? ત્યારે જ શિયા સુન્નીથી ચાલુ થયું. અને એક ઈશ્વરની વાત કરવાનો ઇસ્લામ ધર્મ આજે 73 ફિરકાઓમાં વેચાઈ ગયો છે. દિલ હે કે માનતા નહીં. આપણે બીજાને ક્રિટિસાઇઝ કરીએ અને કોઈ આપણને કરે તો આપણે પણ સહન કરવાની ને સાંભળવાની તૈયારી રાખવી જોઈએ. એ મારા બાપુજીની દુકાન મેં એમને માપી દીધી. મારા બે જીમ, બે મુસ્લિમ મારા મિત્રો ચલાવે છે, મારા ફેન ચલાવે છે. મારી ઓફિસમાં પણ એક મુસ્લિમ છોકરી છે જે મારી ઓફિસનું મુખ્ય બધું સેમિનાર્સનું બધું કામ જોવે છે. સરફરાઝ, કેટલા મારા મિત્રો, હું હમણાં જો નામ બોલાવી તો 50 નામ એક સાથે આવી જશે. શું બકવાસ કરો છો? કોઈ માણસને હું મળ્યો એમાં મને ગાવા બોલવાની અને સીધું જ આ ધર્મ વિશે બોલે છે ને આના વિશે બોલે છે? ઇસ્લામમાં પણ જે કોઈ મોટા નેતાઓ કે ક્યાં ઓછું બોલે છે? આપણે એમાં પડવું નથી. પુષ્પેન્દ્રભાઈ જે બોલે છે એ એમનો અનુભવ છે, એ એમની વાત છે. ડૉક્ટર ઝાકિર નાયક બોલે છે, ઓવેસી બ્રધર્સ બોલે છે, એમનો વિષય છે. પણ સનાતન ધર્મ વિશે ખાસ વાત કહું, જ્યારે આ પૃથ્વી પર કોઈ ધર્મ જ નહોતો, અને સનાતન તો ધર્મ જ નથી, સનાતન તો સંસ્કૃતિ છે અને અનંત કાળથી ચાલી આવે છે. અને જ્યારે વેદો, પુરાણો, ઉપનિષદો લખાયા ત્યારે કોઈ ખ્રિશ્ચન, મુસ્લિમ, કોઈ કશું, કોઈ શીખ, ઈસાઈ, જૈન કશું હતું જ નહીં ભાઈ. એક જ માણસ હતો, એક જ ઇન્સાનિયત, અને એને ઉદ્દેશીને તમામ વસ્તુઓ લખાઈ.
કાળક્રમે એની અંદર ત્રુટીઓ હતી, એની અંદર મુશ્કેલીઓ હતી, એના નામે લોકો ઝઘડતા હતા. એટલે એમાંથી બીજો ધર્મ પેદા થાય અને કાઉન્ટર કરવા માટે નવા નવા ધર્મ સંપ્રદાયો પેદા થતા જાય. આપણે કોઈ વ્યક્તિને સીધી જ ફાયરિંગ ચાલુ કરી દેવાનું, અનાપ સનાપ બોલવાનું, જે પણ કંઈ કહેવાની વાત જ નહીં. અરે કૃષ્ણ ભગવાન આવ્યા, જીસસ આવ્યા, મોહમ્મદ પૈગંબર આવ્યા, બૌદ્ધ આવ્યા, મહાવીર આવ્યા, જેટલા લોકો આવ્યા પૃથ્વી પર એ બધા એક ઈશ્વરે મોકલેલા છે. અને એણે જે તે સમયે જે તે અધર્મ, જ્યારે જ્યારે અધર્મ ધર્મનો નાશ થાય છે ત્યારે હું જન્મ લઉં છું. એટલે ઈશ્વર એવી કોઈ વ્યક્તિને મોકલે છે કે જે આપણને યોગ્ય માર્ગ બતાવે છે. પણ એનો મતલબ એ નથી કે આગળના બધા માર્ગો ખોટા હતા. એમાં સુધારા કરવા, સમય સાથે પરિવર્તન થવું જોઈએ. આજે કોઈ વસ્તુને જડતાની જેમ પકડી રાખવાથી આપણો વિકાસ ના થાય. આપણે બહુ ફ્લેક્સિબલ રહેવું પડે, આપણે સમજવું પડે. અને રહી વાત સનાતનીઓએ, આ ધર્મ આ સંપ્રદાયવાળાએ તો દુનિયામાં ક્યારે કોઈની પર હુમલો કર્યો જ નથી. રખેને માનતા કે કરી શકે એમ નહોતા. પણ ઈશ્વર એક છે, બધું જ એણે પેદા કર્યું છે, બધાનો સ્વીકાર. જ્યારે મા બાપની વાત આવતી ત્યારે હું કહેતો ડંકાની ચોટ પર કે હિન્દુઓના ઘડાઘર છે, મુસ્લિમોએ ક્યાંય ઘડાઘર નથી બનાવ્યા, સેલ્યુટ મારવી જોઈએ. આકાશમાં ભગવાનના ત્યાં ધર્મરાજ નથી બેઠા. ઇસ્લામમાં કહ્યું છે તારા બે ખભે જ બે ફરિશ્તા બેઠા છે. તો ડરીને ચાલો, પણ કોણ ડરીને ચાલે છે? બે આંખોવાળા કોઈ પણ ફોટો ઘરમાં કે પોતાની પાસે રાખવો નહીં. લોકોના મોબાઈલમાં 5,000 ફોટા ભરેલા પડ્યા હોય. આપણે કોની વાત કરીએ છીએ ભાઈ? 3 વાર કુરાન શરીફ પડ્યું છે, પણ એનાથી મારી સનાતન ધર્મની આસ્થામાં કોઈ ફરક નથી પડ્યો. અને હું માનું છું કે આખી દુનિયાને એક દિવસ સનાતન ધર્મની જ વાત માનવી પડશે, કે બધું એમાંથી જ પેદા થયું છે. માને કે ના માને એનાથી સનાતનને કંઈ ફરક નથી પડતો. પણ હું જ સાચો ને બાકી બધા ખોટા, એ વાત ખોટી દોસ્ત. કોઈ વ્યક્તિ પોતાનો પોઈન્ટ રજૂ કરે, તમે એની સામેનો પોઈન્ટ રજૂ કરો. એ સાપ છે ને, ઝેરીલો સાપ છે ને, લોકો મન ફાવે એમ બકવાસ કરે. બહુ લાંબી વાતો છે, મારે બધી વાતોમાં પડવું નથી. પણ કોઈ સારી વ્યક્તિને મળવું એમાં કોઈ પ્રોબ્લેમ નથી. ડૉક્ટર ઝાકિર નાયક કેટલું ખરાબ બોલે છે, મેં ક્યારેક શબ્દ નથી કીધો. ઓવેસી બ્રધર્સ બોલે છે, લોકોને ઉપસાવવા, લોકો વિશે વાત, બરાબર છે, એનો વિષય છે. પણ હું તો આજે ઓવેસીને એક સારા સ્પીકર તરીકે કહું છું કે હા, ઇઝ અ વેરી ગુડ સ્પીકર. આ આપણી અંદરની વાતો છે. આ વિચારોને જેટલી મન મક્કમ રાખીને નેગેટિવ જ્યારે સાંભળતા શીખીશું ને ત્યારે આપણો વિકાસ થશે. કોઈ આપણા ઉપર ક્રિટિસાઇઝ કરે ત્યારે એને બિલકુલ શાંત મને સાંભળી અને એનો જવાબ આપવો. વિચારવું, શું જાણો છો તમે કુરાન વિશે? આવી જાઓ મારી જોડે મેદાનમાં. અને કુરાનની 5 વાતો માનો છો તમે? સોશિયલ મીડિયા પર બસ બેઠા બેઠા ઠોક ઠોક કરે જવાનું? બહુ મસ્ત લખ્યું છે મોહમ્મદ પૈગંબર સાહેબ, ખૂબ સરસ મેસેજ આપ્યો છે. પણ 1400 વર્ષ પહેલા કીધું એ જ હાચું ને, આગળ બધા બધું એમને. અરે ભાઈ, દરેકને પોતાની માં સારી જ લાગે, દરેકને પોતાનો બાપ સારો જ લાગે. ઘણી બધી મારે જો ક્રિટિસાઇઝ કરવું તો 500 વાતો બોલી શકાય, પણ મારે સારું છે લેવું છે. આપણને પુષ્પેન્દ્રભાઈ નથી ગમતા, નથી ગમતા, ગમે તેને. આ આપણા સંસ્કારો છે કે ગાળો લખવી. સંજય રાવલને હવે અમે ફોલો નહીં કરીએ. અરે ભાઈ, એમાંથી કે મારું ઘર નથી ચાલતું ભાઈ, ફોલો કરો કે ના કરો. તમે મને ફોલો કરતા હતા કે મારી વાતો તમને સારી લાગતી હતી, તમને ગમતી હતી, હવે ના લાગતી તો નહીં કરવાનું. એમાં તો કેમ હું તમને ઘરે કહેવા કે કેમ ભાઈ મને અનફોલો કરી દીધું? અને તમારા જેવા લોકોને અનફોલો કરવાથી મને કંઈ ફરક નથી પડવાનો. આ સોશિયલ મીડિયા નહોતું ત્યારે બી હું આ જ હતો, અને આ સોશિયલ મીડિયા કાલે બધા અનફોલો થઈ જશે તો હું આ જ રહેવાનું. ખાસ કહું છું દોસ્તો, આ દેશ 70 વર્ષ પહેલાં બહુ મુશ્કેલથી આપણે લોકોએ એને ભેગો કર્યો છે. એ વખતે જેને આ દેશમાં રહેવું હતું એ લોકો આ દેશમાં, જે લોકોને પાકિસ્તાન જવું હતું એ લોકો ત્યાં જતા રહે. હવે આપણે અહીંયા છીએ, ભેગા રહીને રહેવાનું છે. પણ એના માટે આવી ભાષા ના વપરાય. બેસીએ વાતો કરીએ, કોઈ પર્સનલ ગ્રેવિયન્સ હોય તો મને પર્સનલ મેસેજ મોકલો, પૈસા કમાઓ, મા બાપની સેવા કરો, કુરાનને બરાબર ફોલો કરો, ઇસ્લામને બરાબર ફોલો કરો, જરાય ખોટું નથી. બહુ વિચારીને કોમેન્ટ્સ કરવી, બહુ વિચારીને લખવું,
પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠ જે કહે છે ને એના ઉપર વિચારજો. એ તમારી દુખતી નસ પર હાથ રાખે છે એટલે તમને નથી ગમતો. અને એ કહે છે ભૂલો જે આપણે કરી છે આપણે સુધારવી જોઈએ. અને ધારો કે એ ખોટા છે તો આપણે નહીં સાંભળવાનું, એને બ્લોક કરી દેવાનો, પુષ્પેન્દ્રને લોક જ મારી દેવાનું, આપણું શું જાય. પણ આ સનાતન ધર્મે દુનિયામાં કોઈની પર હુમલા નથી કર્યા, એ હંમેશા ડિફેન્સ મોડમાં રહ્યો છે. એટલે લોકોને ઉપસાવવાની, લોકોને હળીઓ કરવી નહીં. હવે સમય બહુ ફાસ્ટ ચાલે છે, લોકો બહુ ફાસ્ટ ચાલે છે. આપણે સૌ ઈશ્વરના સંતાનો છીએ, હળી મળીને સાથે મળીને ચાલશું, હળી મળીને સાથે રહીને જીવશું. પણ આ બધી ફસાદ પબ્લિકલી એના વિશે ગમે તેવું બોલવું ને ગમે તેવું કરવું એ વાતમાં માલ નથી. કોઈ મક્કા મદીનાજીની પ્રદક્ષિણા કરે છે, કોઈ અંબરનાથજીની પ્રદક્ષિણા કરે છે, કોઈ ગંગાનું પાણી પીએ છે, કોઈ જમઝમનું પાણી પીએ છે. મુસ્લિમો કહે છે કે મંદિરોને ના હોવા જોઈએ. કેટલા કેટલી મજારો, કેટલી દરગાહો, આ શું છે? ઇસ્લામમાં તો કહ્યું કે એક પણ કબર જમીનની ઉપર ના હોવી જોઈએ. મને એક કબર બતાવો છે જમીનની નીચે, તાજમહેલથી માંડીને બધી જુઓ, લોકો આમ પોતાના વટ ખાતર આમ કેવા કેવા કોતરણીવાળા બધું બનાવે છે. તો શું કરવાનું? એ બધું ખોટું, એ સાચા કે કુરાન સાચું? તમારી પણ બનાવો ને ભાઈ, તો જમીનની નીચે બનાવજો, જમીનની ઉપર ના હોવી જોઈએ. આટલી સિમ્પ્લિસિટીની વાત કરી છે. અમાએ અને પર્ટિક્યુલર સંજય રાવલ ક્યારેય ના જાત ધર્મ સંપ્રદાયમાં માનતો. હા, પણ હું જેમાં જન્મ્યો છું એના વિશે જો કોઈ ખોટી વાત કરશે તો એનો જવાબ સરસ રીતે આપીશ, નહીં કે ગાળી ગલોજ કરીશ. આ અમારા સંસ્કાર નથી. આ દેશમાં જેટલો મને અધિકાર છે એટલો સૌને અધિકાર છે. અને એ કોઈને અન્યાય થશે, કોઈ તકલીફ પડશે, સૌથી પહેલો હું ઊભો રહીશ. પણ બસ કેમ ગળે મળે અને સાપકો ગળે લગા દીયા ને એવું તો શું તમને એને તમને કહી દીધું જ ભાઈ? એ આવું બોલે છે ને આવું કોણ? તમે તમારા નેતાઓને સાંભળ્યા છે? કાનમાંથી કીડા ફરી જાય એટલું ખરાબ બોલે છે. સનાતન ધર્મીઓનું ટોલરન્સ લેવલ છે કે એમના ભગવાનોને ફિલ્મોમાં દોડતા બતાવે છે, એની પર કોમેન્ટ્સ થાય છે, પણ એમાંથી સારું ગ્રહણ કરે છે. એને મારવા નથી જતો, એને પથરા મારવા નથી જતા, કે એને ધમકીઓ નથી આપતા, કે એને મારી નાખવાની ધમકીઓ નથી આપતા. અને કોઈ કોઈને શું મારી શકે? એ ઉપરવાળાએ કીધું છે કે આ તારો જન્મ મરણ સ્થળ બધું નક્કી છે દોસ્ત, એક મિનિટ પહેલાં કોઈ મારી નહીં શકે. અરબસ્તાનમાં જ્યારે ઇસ્લામનો ઉદય થયો ત્યારે ત્યાં જમીનો નહોતી, ત્યારે ત્યાં વૃક્ષો નહોતા, એટલે લોકોને જમીનમાં દાટતા હતા. અહીંયા ઘણા જ વૃક્ષો છે, લોકો બહાર છે અને જમીન ઓછી છે, તો કે બધું દાટવા જીશું તો બાકી આખા શહેરોના શહેરો કબ્રસ્તાન બની જશે, પછી રહેશો ક્યાં? એટલે ત્યાં દાટવાનું હતું. એક જ હોજમાં બધા પાણી ને બધું, એનાથી જ મોઢું કોગળા ને બધું એક જ હોજમાં, કે પાણી જ નહોતું ત્યાં. તો એ બરાબર છે, અત્યારે બધું બદલાઈ ગયું છે, હવે બધા ચકલીઓ રાખી દીધી, સમય સાથે બદલાવું પડશે. છોડો આ બધી વાતો, ઈશ્વર એક છે. આ તો કે મેરા અલ્લાહ, અરે અલ્લાહ કોઈના બાપાના છે, અલ્લાહ મારા બી છે, ઈશ્વર મારો બી છે. જબ તક મેરા અલ્લાહ મેરે સાથ હૈ, પણ કઈ અલગ છે, કઈ કોઈ બીજું ખાનામાં રહે છે અલ્લાહ? ખોટું શીખવાડે છે આપણને. ઈશ્વર એક છે, આપણે બધા ઈશ્વર અલ્લાહ સુધી પહોંચવાના રસ્તાઓ અપનાયા છે જુદા જુદા. દરેકનો રસ્તો જુદો હોય શકે, કોઈનો નેશનલ હાઈવે, કોઈનો કાચો રસ્તો, કોઈનો પાકો રસ્તો, કોઈની પાસે વિમાન હોય, કોઈની પાસે પવન પાવડી હોય, જેને જ્યાંથી જવું હોય ત્યાંથી જાય. પણ આપણે આપણી આપણે આ દેશના ભારતના નાગરિકો છીએ. અને તમે જુઓ જ્યારે દેશના ભાગલા પડ્યા ત્યારે પાકિસ્તાન ધર્મના આધાર પર બન્યો. આ દેશે ધર્મના આધાર પર બનાવવાનું નક્કી ના કર્યું, કે આ સનાતન ધર્મ છે, સનાતન સંસ્કૃતિ છે. ધાર્યું હોત તો થઈ શકત. સરદાર પટેલે હિન્દુ મહાસભાને કહી દીધું કે ભાઈ તમે કોંગ્રેસમાં આવી જાઓ, બધું નહીં ચાલે. બહુ લાંબો વિષય છે, કલાકો કોઈ વાર વાત કરશું. પણ આ તો આજે અમારો દિવાળીનો તહેવાર છે, મને એમ થયું કે ક્યાં વાત, પણ મને થયું કે બહુ બધી બધું ચાલુ થઈ ગયું હતું સોશિયલ મીડિયા ઉપર. એક સરસ મજાનો જવાબ આપું એ મિત્રોને કે જે લોકો સમજ વગર બોલી રહ્યા છે. જ્યારે આપણને કોઈ ન ગમતું બોલે ને ત્યારે એમાંથી જે સત્ય પારખી શકે ને એ માણસ જીવનમાં આગળ આવી શકે. બાકી ગાળી ગલોજ કરવાથી ને એમ કરવાથી કદી કંઈ કશું થવાનું નથી. આપણે આપણા ચશ્મા બદલાવવા પડશે, નંબર વધી ગયા લાગે છે. અને કાં આપણે નવરા છીએ, આપણી પાસે કામ ધંધો નથી.
आशा राखू सौ मित्रों साथे हळी मळीने आ देश ने शक्तिशाली बनावानी कोशिश करशू, नहीं के तोड़वानू। अने जे धर्म मने तोड़े ने, जे धर्म मने जुदो पाड़े ने, धर्म ज ना होय, जे मने जोड़े ए धर्म होय। थैंक यू।